नमस्कार। धोरण 12 कॉमर्स विषय वाणिज्य व्यवस्था अने संचालन। मित्रों, आपणे गया लेक्चर नी अंदर संचालन ना कार्यो नी शरूआत करी हती, जेनी अंदर कुंतसे आपेला मुख्य पांच कार्यो, हेनरी फ्योले आपेलू वर्गीकरण, पीटर ऑफ ड्रकर नू वर्गीकरण, ल्यूथर ग्युलिक नू वर्गीकरण अने डॉक्टर जॉर्ज आर टेरी नू वर्गीकरण विषे वात करी हती, जेनी अंदर कुंतस अने ओडोनलना मत मुजब संचालनना जे मुख्य पांच कार्यो छे तेना विषे डिटेल नी अंदर आपणे थोड़ी घणी माहिती मेळवी हती, जेमां पहेलू कार्य आयोजन जेना विषे वात करी हती। मित्रों, गया लेक्चर नी अंदर आयोजन नी व्याख्या, आयोजन शा माटे जरूरी छे एनी डिटेलमां चर्चाओ करी हती। आजना दिवसनी अंदर आपणे व्यवस्थातंत्र एटले शुं, व्यवस्थातंत्र छे शुं छे, शा माटे संचालननी अंदर अगत्यनुं छे, कर्मचारी व्यवस्था एटले शुं तेना विशे आपणे वात करवाना छीए। तो चालो मित्रों, तमारी पासे जे बुक्स रहेली छे ए बुक्स काढो अने तेनी अंदर छे माहिती प्राप्त करीए। चालो सौथी संचालननुं सौथी बीजुं कार्य जेमां जेने आपणे प्रबंध तरीके पण ओळखीए छीए, जेनी अंदर डिटेलमां वात करीए, समान हेतुनी सिद्धि अर्थे कार्यरत व्यक्तिओ वच्चे सत्ता अने जवाबदारीओनी वहेंचणी करता माळखाने व्यवस्था तंत्र तरीके ओळखवामां आवे छे। चालो आ पहेली व्याख्या छे, व्यवस्था तंत्रनी व्याख्या आपणे आगळ जे काही युनिटो आवे छे एनी अंदर तो प्राप्त करशुं ज, परंतु आनी अंदर पण आपणे व्याख्या छे सौथी पहेली आपेली छे, जेमां कीधुं छे समान हेतुनी सिद्धि माटे, समान एटले एक सरखा हेतुओ सिद्ध करवा माटे कार्यरत व्यक्तिओ वच्चे एटले जे कर्मचारीओ काम करे छे तेमनी वच्चे सत्ता अने जवाबदारीनी वहेंचणी करता माळखाने व्यक्तिने छे सत्ता आपवामां आवे छे अने व्यक्તિને સાથે ને સાથે જવાબદારી પણ વહેંચણી કરવામાં આવે છે। એ સત્તા અને જવાબદારી કઈ રીતે વહેંચણી કરવી એ માળખાને એક પ્રકારનું વ્યવસ્થા તંત્ર તરીકે ઓળખવામાં આવે છે। એટલા માટે કીધું છે કે સમાન હેતુની સિદ્ધિ અર્થે કાર્યરત વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીઓની વહેંચણી કરતા માળખાને વ્યવસ્થા તંત્ર કહે છે। તો સૌથી પહેલી વ્યાખ્યા જે આપણે ટિક માર્ક કરવાની છે અગત્યની વ્યાખ્યા છે। आयोजन द्वारा ध्येय नीति कार्यक्रम वगैरह नक्की करवामां आवे छे, एटले आयोजन नी अंदर छे नीति नियमो नक्की करवामां आवे छे, ध्येय छे नक्की करवामां आवे छे, केटला कार्यक्रमो करवाना छे केवी ए नक्की करवामां आवे छे, जेने पार पाडवा माटे व्यवस्था तंत्रनी रचना करवी पड़े। एटले आयोजन नी अंदर जे काई नक्की थयुं छे ए नक्की कर्या पछी एने जो पार पाडवुं होय त्यां सुधी आपणे पहोंचवुं होय, ध्येय सिद्धि प्राप्त करवी होय, तो हमेशा व्यवस्था तंत्रनी जरूर पड़े छे। निर्धारित ध्येयने सिद्ध करवा माटे एकमनी प्रवृत्तिओने जुदा जुदा विभागोमां जुदा जुदा मानव जूथो वच्चे वहेंची देवामां आवे छे। एटले जे काई नक्की करेलू छे ए नक्की करेली बाबतने अलग अलग विभागो वच्चे वहेंचवामां आवे छे अने अलग अलग व्यक्तिओ वच्चे वहेंचणी करवामां आवे छे। उदाहरण तरीके सामान्य रीते धंधाकीय एकमनी अंदर एवो हेतु छे नक्की करवामां आवे के 5000 एकमो छे उत्पादन करवा, तो सामान्य रीते बधानी वच्चे वहेंचणी थशे ने, जे काई कार्य छे एनी 5000 एकम काई खरीद विभाग एकलो अला वेचाण विभाग छे उत्पादन करशे, उत्पादन विभाग छे उत्पादन करशे तो के नहीं, सामान्य रीते खरीद विभाग अलग होय छे तो खरीद विभाग ने काचा माल सामान नी खरीदी करवी पड़े छे, उत्पादन विभाग छे ए साथे साथे नाणा साथे संकलन करशे, खरीद विभाग छे पण नाणा विभाग साथे छे संकलन करे छे, कारण के एने खरीदी करवानी छे तो केटला पैसानी जरूर पड़शे ए अंदाज तो होवो जोईए ने, एटला माटे खरीद विभाग छे नाणा विभाग साथे संकलन करशे अने खरीदी छे काचा माल सामाननी करे छे। तो नाणा विभागनुं कार्य थई गयुं, खरीदीनुं कार्य थई गयुं, हवे स्वाभाविक छे उत्पादन थया पछी ए चीजवस्तुओने वेचवी पड़े छे, तो उत्पादित चीज वस्तुओने वेचवा माटे वेचाण विभाग पण पोतानुं कार्य करे छे। एटले दरेक व्यक्तिओ वच्चे दरेक विभागो वच्चे छे कार्यनी वहेंचणी थई जाय छे, क्यूँ कार्य कोण क्यारे करशे तेनी जवाबदारीओ छे सोंपवामां आवे छे अने तेमने सत्ता अने जवाबदारीनी वहेंचणी करवामां आवे छे। एटले ए व्यक्तिने उत्पादन विभाग होय तो उत्पादन विभागनी जवाबदारी छे उत्पादन करवानी, खरीद विभाग ने खरीदी करवानी जवाबदारी छे, वेचाण विभाग ने वेचाण करवानी जवाबदारी छे, एज रीते नाणा
विभाग ने नाणा खर्च करवानी जवाबदारी अने सत्ता छे सोंपवामां आवे छे। एटले सत्ता अने जवाबदारीनी वेचणी करी देवामां आवे छे, जेने व्यवस्था तंत्र के प्रबंध तरीके ओळखवामां आवे छे। एटले आ जे काई वेचणी करतुं माळखुं छे एने शुं कहेवाय छे, तो के व्यवस्था तंत्र कहेवाय छे। व्यवस्था तंत्रनी रचना करवाथी कोण कोनी देखरेख राखशे, कार्य अंगे सत्ता ने जवाबदारी कोनी रहेशे, व्यक्तिओ वच्चेना आंतर संबंधो केवा रहेशे वगैरेनो ख्याल आवे छे। मित्रों छेल्लू वाक्य छे, खास टिक मार्क करजो आ, के व्यवस्था तंत्रनी रचना करवाथी कोण कोनी देखरेख राखशे, एटले कई व्यक्ति छे कोनी देखरेख राखशे। उदाहरण तरीके एक व्यवस्था तंत्र छे गोईठू, तो मध्य सपाटी छे तळ सपाटीना कर्मचारीओ उपर देखरेख राखे छे ने, तो ए ख्याल आवे छे शेने कारणे, तो के आ व्यवस्था तंत्रने कारणे। उच्च सपाटी संचालन छे ए मध्य सपाटी संचालन साथे शुं करशे, तो के संकलन सॉरी एना ऊपर देखरेख राखे छे। एटले कोण व्यक्ति क्यारे अने कोनी ऊपर देखरेख राखे छे, तो ए व्यवस्था तंत्रने कारणे ध्यानमां आवे छे। कार्य अंगे सत्ता अने जवाबदारी कोनी रहेशे, एटले क्यूं कार्य कोण करशे, केवी रीते करशे, ए सत्ता कोनी छे अने जवाबदारी कोनी रहेशे, तेना विशे आ व्यवस्था तंत्र नक्की करे छे। व्यक्तिओ वच्चेना आंतर संबंधो केवा रहेशे, सामान्य रीते दरेक एकमनी अंदर व्यक्तिओ ज कार्य करे छे, तो एक विभाग बीजा विभाग साथे केवी रीते संकलन करे छे, एनी साथे संबंध केवा प्रकारनो राखे छे, तो ए संबंध केवी रीते कोनी साथे ने कया विभाग साथे केवो राखो, तो ए सामान्य रीते व्यवस्था तंत्र नक्की करे छे वगैरेनो ख्याल आवे छे। एटले व्यवस्था तंत्र हशे तो ज कोण कोना ऊपर देखरेख राखे छे, कार्य अंगेनी सत्ता अने जवाबदारी कोनी रहेशे, व्यक्तिओ वच्चेना आंतर संबंधो केवा रहेशे वगैरे विषेनो ख्याल आवे छे। आयोजन ए धंधाकीय એકમનું મગજ છે, ટીકવાર કરજો મિત્રો। આ એક માર્કની અંદર ખાસ MCQ ની અંદર પૂછાય છે કે આયોજન ધંધાકીય એકમનું મગજ છે, તો વ્યવસ્થા તંત્ર ખાલી જગ્યા છે, તો ત્યાં ખાલી જગ્યા પૂરવાની હોય ને, ચાર ઓપ્શન આપેલા હોય છે, તો એ વાક્ય ટીક માર્ક કરો, તો આમાં લખેલું છે અને તમે પુસ્તકની અંદર પણ જોઈ શકો છો કે વ્યવસ્થા તંત્ર એ શારીરિક માળખું છે। શું છે? વ્યવસ્થા તંત્ર શારીરિક માળખું છે। એટલે આયોજન છે ધંધાકીય એકમનું મગજ છે, શું કામ આવું? તો કે ધંધાકીય એકમની અંદર દરેક પ્રકારના નિર્ણયો લેવામાં આવે છે, દરેક પ્રકારના બૌદ્ધિક કાર્યો છે કરવામાં આવે છે, દરેક પ્રકારના ધ્યેય નક્કી કરવામાં આવે છે અને કાર્યક્રમો છે નક્કી કરવામાં આવે છે। એટલે માનસિક કાર્ય છે આયોજનની અંદર વધારે હોય, ત્યાં કોઈ દોડાદોડી નથી કરતું, ત્યાં મગજથી વિચારીને કાર્ય નક્કી થાય છે, એટલા માટે ધંધાકીય એકમનું મગજ કોણ છે? તો કે આયોજન છે। પરંતુ વ્યવસ્થા તંત્ર એ શારીરિક માળખું છે, હમણાં કીધું ને કોણ કોના ઉપર દેખરેખ રાખશે, કયું કાર્ય કોણ કરશે, એની સત્તાની જવાબદારી કેટલી રહેશે, વ્યક્તિઓ વચ્ચેના આંતર સંબંધો કેવા રહેશે, તો એ દોડતું માળખું છે, એટલે કેવું કહેવાય? શારીરિક માળખું ગણવામાં આવે છે। માનવ શરીરમાં મગજનું કાર્ય બૌદ્ધિક નિર્ણયો લેવાનું છે, તેને અમલ શરીરના વિવિધ અંગો કરે છે। મગજનું કામ શું છે? તો કે દરેક પ્રકારના નિર્ણય લે છે। તમે હાથ ઊંચો કરો છો તો એ મગજ નિર્ણય લેશે, પછી હાથ ઊંચો થશે। તમે ચાલો છો તો એ ચાલવાનો નિર્ણય મગજ કરે છે, પછી તમે ચાલો છો ને, એટલે શરીરના બીજા બધા અંગો શું કરે છે? એને અનુસરે છે। એટલે ધંધાકીય એકમની અંદર માનવ શરીરની અંદર છે મગજ છે, મગજનું કાર્ય બૌદ્ધિક નિર્ણય લેવાનું છે અને તેના અમલ કરવાનું કોનું કામ છે? શરીરનું કાર્ય છે, શરીરના વિવિધ અંગોનું કાર્ય છે। તેવી જ રીતે ધંધાકીય એકમમાં આયોજનનું કાર્ય બૌદ્ધિક નિર્ણયો લેવાનું છે। આયોજનમાં લેવાયેલા નિર્ણયોનો અમલ કરવા માટે એકમના વિવિધ વિભાગોમાં કાર્ય કરતા કર્મચારીઓને કાર્યો સત્તા અને જવાબદારીની સોંપણી કરવામાં આવે છે। હમણાં કીધું ને કે ધંધાકીય એકમની અંદર આયોજન છે બૌદ્ધિક કાર્યો છે, અને જ્યારે વ્યવસ્થા તંત્ર કેવું છે? તો કે શારીરિક માળખું છે। શારીરિક માળખું શા માટે? તો કે આયોજન ઉચ્ચ સપાટી સંચાલને આયોજન કરીને જે કઈ નિર્ણયો ધ્યેય લીધા છે, નક્કી કર્યા છે, એ બધા જ ધ્યેયને પાર પાડવા માટે દરેક કર્મચારીઓ વચ્ચે શું કરે છે? સત્તા અને જવાબદારીની સોંપણી કરે છે। એટલા માટે કીધું છે કે એ કાર્ય વિભાગો વચ્ચે શું કરે છે? કર્મચારીઓ વચ્ચે વહેંચી દેવામાં આવે છે, સત્તા અને જવાબદારીની સોંપણી કરી દેવામાં આવે છે। એટલા માટે ધંધાકીય એકમની અંદર વ્યવસ્થા તંત્ર એ શારીરિક માળખું છે। મિત્રો તમને બે માર્કની અંદર પણ આ પ્રશ્ન પૂછાય છે સમજાવોની અંદર, કે આયોજન એ ધંધાકીય એકમનું મગજ છે, જ્યારે વ્યવસ્થા તંત્ર શારીરિક માળખું છે, સમજાવો।
तो आपने जे पेरेग्राफ आप्यो छे एना मुद्दा पाड़ीने आपणे हमेशा आनो जवाब लखवो जोईए। ओके, तो फरी वखत व्यवस्था तंत्र एटले शुं? तो व्याख्या शा माटे व्यवस्था तंत्र आपणे उपयोगी छे, ए आयोजन ए मगजनुं एक धंधाकीय एकमनुं मगज छे अने व्यवस्था तंत्र ए शारीरिक माळखुं छे। आपणे बे मार्कनी अंदरथी अलगथी पूछातो प्रश्न छे। ओके, चालो एना पछी बीजू कार्य એટલે કયું છે? કર્મચારી વ્યવસ્થા સંચાલનનું આજના દિવસનું બીજું કાર્ય આમ જોયે તો આયોજન, વ્યવસ્થા તંત્ર અને ત્રીજું કાર્ય કર્મચારી વ્યવસ્થા છે, પણ આજના દિવસનું બીજું કાર્ય કયું છે? તો કે કર્મચારી વ્યવસ્થા। ચાલો, ડોક્ટર જ્યોર્જ આર ટેરી જણાવે છે કે કર્મચારી વ્યવસ્થાનો ઉદ્દેશ સંતોષકારક અને સંતુષ્ટ કર્મચારી દળ ઉભો કરવાનું છે, જાળવી રાખવાનું છે અને વિકસાવવાનું છે। જો મિત્રો, ત્રણ બાબતો જ્યોર્જ આર ટેરીએ કરી છે। કઈ કઈ ત્રણ બાબતો? તો એની અંદર સૌથી પહેલું આપેલું છે કે કર્મચારી વ્યવસ્થાનો ઉપદેશ ટીક માર્ક કરો એ સંતોષકારક અને સંતુષ્ટ કર્મચારી દળ મેળવવાનું એટલે કે ઊભું કરવાનું, જાળવી રાખવાનું એટલે કે એને ટકાવી રાખવાનું અને વિકસાવવાનું છે એટલે એના ઇન્કમની અંદર ગ્રોથ થાય, એની આવડત અને કૌશલ્યની અંદર વધારો થાય। તો એ વિકસાવવાનું કાર્ય છે, જે કાર્ય કરે છે એની અંદર એની ફાવટ વધે એટલા માટે કીધું છે કે વિકસાવવાનું કાર્ય એ સામાન્ય રીતે કોણ કરે છે? તો કે કર્મચારી વ્યવસ્થા કરે છે। જ્યાં એકમ હોય ત્યાં કર્મચારી હોય છે। કોઈ પણ જગ્યાએ મિત્રો છે તમે જોઈ લો, હંમેશા કોણ હોય છે? કર્મચારીઓ જ કામ કરતા હોય, ગધેડાઓ કામ કરતા હોય ન હોય, કોઈ દિવસ ન હોય ગધેડાઓ કામ કરતા। તો મિત્રો, ફરી વખત, જ્યાં જ્યાં એકમ હશે ત્યાં કર્મચારીઓ છે એ કાર્ય કરે છે। કર્મચારીઓ વિનાનું એકમ એ આત્મા વિનાના હાડપંજર જેવું છે। મિત્રો, આ ટીક માર્ક કરજો, આ બે માર્કની અંદર પણ તમને પૂછાય છે, સમજાવવાની અંદર એટલે આખો પેરેગ્રાફ આપણે સમજાવવો પડશે, હમણાં આપણે સમજીએ છીએ પણ આ વાક્ય છે એ ટીક માર્ક કરો, તમને બે માર્કની અંદર પૂછાય છે। કર્મચારીઓ વિનાનું એકમ એ આત્મા વિનાના હાડપિંજર જેવું છે, સમજાવો તો આગળ આપણે જોઈએ છીએ। કોઈ પણ એકમની પ્રવૃત્તિઓનો અંતિમ આધાર તો કર્મચારીઓ ઉપર રહેલો છે। તમે ગમે એ કામ કરો, તમે ગમે એવું એકમ ચલાવો, પણ છેલ્લો આધાર કોના ઉપર હોય? કર્મચારીઓ ઉપર। કર્મચારી છે તો કાર્ય થાય છે, કર્મચારી નથી તો કાર્ય થતું નથી। શું કામ? તો એક ઉદાહરણ દ્વારા આપણે સમજીએ। ઉદાહરણ તરીકે, ધંધાકીય એકમની અંદર એવી ટેકનોલોજી લાવ્યા કે કોઈ વ્યક્તિની જરૂર જ ન પડે, પણ એ યંત્ર ઇલેક્ટ્રિસિટી વગર કામ કરશે? નહીં કરે। ઇલેક્ટ્રિસિટીની સ્વિચ પાડવા કોણ જશે? તો માનવી જવાનો છે। તો જ્યાં એકમ છે ત્યાં માનવી રહેલો છે, માનવી વગર કોઈ પણ કાર્ય છે થઈ શકતું નથી। એટલે આગળ આપણને આપ્યું છે, યોગ્ય જગ્યાએ કોઈ પણ એકમની પ્રવૃત્તિઓનો અંતિમ આધાર કર્મચારીઓ ઉપર રહેલો છે। યોગ્ય જગ્યાએ, યોગ્ય સમયે, યોગ્ય સંખ્યામાં, યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીઓની ભરતી, પસંદગી, તાલીમ, બદલી બઢતી છૂટા કરવા, નિવૃત્તિ તથા તેમના માટે કલ્યાણકારી પ્રવૃત્તિઓને લગતી વિચારણા સાથે કર્મચારી વ્યવસ્થા સંબંધ ધરાવે છે। મિત્રો, આખી લાઈન છે, ટીક માર્ક કરજો, કર્મચારી વ્યવસ્થા કોની સાથે સંબંધ ધરાવે છે? તો કે ભરતી, પસંદગી, તાલીમ, બઢતી બદલી છૂટા કરવા, નિવૃત્તિ તથા તેમના માટેના કલ્યાણકારી પ્રવૃત્તિને લગતી વિચારણા સાથે કર્મચારીઓ સંબંધ ધરાવે છે। આગળ આપ્યું છે, યોગ્ય જગ્યાએ, યોગ્ય સમયે, યોગ્ય સંખ્યામાં, યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીઓની ભરતી કરવી। યોગ્ય જગ્યાએ કયા વિભાગમાં જરૂરિયાત છે? તો ત્યાં હંમેશા એકમની અંદર છે વ્યક્તિની ભરતી થાય છે। ઉદાહરણ તરીકે, વેચાણ વિભાગમાં જરૂરિયાત હોય તો આપણે ખરીદ વિભાગમાં ભરતી નથી કરતા, છે ને? ખરીદ વિભાગમાં 10 કર્મચારીઓ છે અને વેચાણ વિભાગમાં 5 જ કર્મચારીઓ છે, ખરીદ વિભાગમાં હવે જરૂરિયાત નથી, વેચાણ વિભાગની અંદર 5 બીજા કર્મચારીઓની જરૂર છે, અને આપણને એમ થાય કે ના ના, લો આપણે ખરીદ વિભાગમાં બીજા 5 રાખી લઈએ તો ચાલશે? નહીં ચાલે। તો ખરીદ વિભાગની નહીં, એટલે યોગ્ય જગ્યા પર ભરતી કરવાની છે। શું કરવાનું છે? યોગ્ય જગ્યા પર ભરતી કરવાની છે। એટલે પહેલું, યોગ્ય જગ્યાએ, એટલે જે વિભાગ ખાલી છે ત્યાં જેની ભરતી કરવી। યોગ્ય સમયે, એનો સમયગાળો એ નિશ્ચિત હોય ને, જરૂર હોય ત્યારે બોલાવવાના હોય ને કર્મચારીને, આમ નામ બોલાવાય નહીં, એટલે યોગ્ય સમયે। ત્રીજું,
યોગ્ય સંખ્યામાં પાંચની જરૂર એને આપણે દહ ભરી દઈ ચાલશે? નહીં ચાલે. તો પાંચની જરૂર છે તો પાંચ જ વ્યક્તિઓ છે કાર્ય કરતા હોવા અથવા તો મેળવવામાં આવે છે. એટલે યોગ્ય સંખ્યામાં યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીઓની ભરતી. હવે યોગ્ય લાયકાત વ્યક્તિની હોવી જોઈએ, જરૂરિયાત છે આપણે સ્વાભાવિક રીતે વેચાણ વિભાગની અંદર, નાણા વિભાગની અંદર. તો વેચાણ વિભાગમાં સ્વાભાવિક છે કે કોઈ વ્યક્તિએ બીબીએ કરેલું હોય તો એને માર્કેટિંગની ખબર હોય કે કઈ રીતે ચીજવસ્તુઓનું વેચાણ થાય, તો એને ખ્યાલ હોય છે. એટલે એવા એવી લાયકાત ધરાવતા વ્યક્તિઓની પસંદગી કરવી જોઈએ. નાણા વિભાગની અંદર, વહીવટી વિભાગની અંદર છે વ્યક્તિને તો કે નોલેજ હોવું જોઈએ એકાઉન્ટનું, કઈ રીતે એકાઉન્ટ લખતો હોવો જોઈએ, કેવી રીતે લખે છે તો એનું નોલેજ હોવું જોઈએ ને. હવે તમે બીએ કરેલા વ્યક્તિને તમે નાણા વિભાગની અંદર મૂકશો તો એ યોગ્ય કાર્ય કરી શકે ખરી? નહીં કરી શકે, કારણ કે એને આંકડાકીય માહિતીઓનો ખ્યાલ કેવો છે? ઓછો છે. એને હિસાબોનો ખ્યાલ કેવો છે? ઓછો છે. એટલા માટે યોગ્ય લાયકાત ધરાવતા વ્યક્તિઓની શું કરવી પડે? તો કે ભરતી કરવી પડે, પસંદગી કરવી પડે, તેની તાલીમ બદલી બઢતી, છૂટા કરવા, નિવૃત્તિ તથા તેમના માટેના કલ્યાણકારી પ્રવૃત્તિઓને લગતી વિચારણા સાથે કર્મચારી વ્યવસ્થાને સંબંધ ધરાવે છે. મિત્રો આખી લાઈન છે, ટિક માર્ક કરજો. કર્મચારીઓ સંતોષાયેલા હોય તો તેમનો ઉત્સાહ અને જુસ્સો વધે છે. સ્વાભાવિક છે ને, આપણને કોઈ કાર્ય કરવાનું કે આપણે મફત કરીએ નથી કરતા. અત્યારના સમયમાં કોઈ વ્યક્તિ છે મફત કામ નથી કરતા. તમે દુકાને છે ચીજ વસ્તુ લેવા જાઓ અને તમારો ભાઈબંધ છે દુકાનદાર હોય તો એ તમને કઈ મફત આપી દે? નથી આપતા. કોઈ ચીજ વસ્તુઓ તમને મફત આપશે નહીં, એના એ શું લે છે? પૈસા લે છે. એટલે સંતોષાયેલા હોય, જો કર્મચારીઓને પોતાનો સંતોષ, કાર્યની અંદર સંતોષ મળતો હોય, પૈસા કમાવાની અંદર છે સંતોષ મળતો હોય, તો જ વ્યક્તિનો ઉત્સાહ વધે છે ને. સ્વાભાવિક છે ને, કોઈ વ્યક્તિને સંતોષ ન હોય ને તમે એની પાસે કામ કરાવો તો લબડેલાને જેમ કામ કરે, વ્યક્તિ યોગ્ય રીતે કાર્ય કરતો નથી. જો સંતોષાયેલો કર્મચારી હશે તો જ એનો ઉત્સાહ અને જુસ્સો વધે છે. તેથી એકમની ઉત્પાદકતા અને કાર્યક્ષમતા વધે છે. જો વ્યક્તિનો ઉત્સાહ અને જુસ્સો વધેલો હોય તો સ્વાભાવિક રીતે ઉત્પાદન છે વધારે કરવાનો, એનો કાર્ય કરવાનો ઉત્સાહ વધારે હોય તો સ્વાભાવિક છે ઝડપથી કામ કરશે. તમે ભણો છો અત્યારે, એકાઉન્ટના દાખલા છે શીખો છો, એકાઉન્ટના દાખલા તમને આવડતા હોય અને તમે કોઈ દાખલો છે ગણો, તમારો ઝડપ કેવી વધે છે એની અંદર? વધે ને. પાંચ મિનિટ દાખલો થતો હોય, આવડતો હોય, હવે ત્રણ મિનિટમાં થઈ જતો હોય, ચાર મિનિટમાં છે થઈ જતો હોય. તો કાર્ય કરવાનો ઉત્સાહ જેમ જેમ વધે છે, જુસ્સો વધે છે, એમ એમ ઉત્પાદકતા વધે. એટલે ચીજ વસ્તુઓની પહેલા 100 એકમ ઉત્પાદન કરતા હવે 150 એકમ ઉત્પાદન કરવા માંડે, એટલે ઉત્પાદનમાં શું થાય છે? વધારો થાય છે. અને કાર્યક્ષમતા પણ કેવી થાય છે? વધે છે. પહેલા આવડતું નહોતું અને કામ કરતા હતા ત્યારે આપણી કામ કરવાની ક્ષમતા ઓછી હતી, પણ હવે આવડી ગયું છે તો કાર્ય કરવાની ક્ષમતા કેવી થઈ ગઈ? વધી ગયેલી જોવા મળે છે. એટલે એકમની ઉત્પાદકતા અને કાર્યક્ષમતા વધે છે. કર્મચારી વ્યવસ્થામાં ઔદ્યોગિક એકમમાં કામ કરતા કર્મચારીઓને લગતા પ્રશ્નોનો અભ્યાસ પણ કરવામાં આવે છે. જે કાંઈ કર્મચારીઓ એકમની અંદર કામ કરે છે, એક કર્મચારી ને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન થાય, ઉદાહરણ તરીકે એમ વિચાર કરતો હોય કે ભાઈ જો યંત્ર છે એ અત્યારે જે ગોઠવેલું છે જે સ્થિતિમાં, એમાં ઉત્પાદન એટલે આવા જવાનો સમય વધારે લાગે છે, જો આ જ યંત્રને કોઈ બીજી જગ્યાએ અથવા તો આ જગ્યા પર મૂકવામાં આવે તો ઉત્પાદન કરવાની ક્ષમતામાં વધારો થાય છે. એટલે એને પ્રશ્ન થાય, સાહેબ આપણે આપણે ઉત્પાદન છે વધતું નથી, ઉત્પાદન વધારવું હોય તો આવું આવું કરવું જોઈએ, આ મને પ્રશ્ન છે, આવું કરાય કે ન કરાય? તો એ શું થાય છે, એના પ્રશ્નો ઉપર પણ વિચારણા છે, અભ્યાસ છે કરવામાં આવે છે. કર્મચારી બહુ સારું કામ કરતો હોય પણ એને યોગ્ય વળતર ન મળતું હોય તો સ્વાભાવિક રીતે એના પ્રશ્નોનું શું થાય છે? નિરાકરણ થાય કે ભાઈ ના ના, વ્યક્તિ સારો છે, વ્યક્તિત્વ સારું છે, વ્યક્તિ સારું કામ કરે છે અને આગળ જતા કંપનીને છે, ધંધાકીય એકમને છે ઉપયોગી બનવાનું છે, તો સ્વાભાવિક રીતે ધંધાકીય એકમની અંદર શું થાય છે? એ વ્યક્તિના પ્રશ્નોનું નિરાકરણ થતું જોવા મળે છે. કોઈ પણ ધંધાકીય એકમની સફળતાનો આધાર કર્મચારીઓ પર રહેલું છે. ટિક માર્ક કરજો. જો કર્મચારી સારા હશે તો જ ધંધાકીય એકમને, નાનું હશે તો ધંધાકીય એકમ મોટું બનશે, કંપની સ્વરૂપ થશે અને ધંધાકીય એકમ છે આગળ વધશે. એટલે સફળતા, એટલે ધ્યેય સિદ્ધિ છે એ પ્રાપ્ત થશે અને સફળતા છે એ મળવાની છે. એટલે કોઈ પણ ધંધાકીય એકમની સફળતાનો આધાર શેના પર રહેલો છે? કર્મચારીઓ પર રહેલો છે. વર્તમાન સમયમાં માનવ શક્તિ આયોજન, માનવ સંસાધન વિકાસ, કામગીરીનું મૂલ્યાંકન,
कारकिर्दी आयोजन वगैरह नो पण समावेश कर्मचारी व्यवस्था में करवामां आव्यो छे। मित्रों आ बधा आधुनिक आधुनिक समय नी अंदर नवा नवा जे काई कर्मचारीओ साथेना संबंध छे एनो विकास थयेलो जोवा मळे, जेनी अंदर पहेलुं मानव शक्ति आयोजन, मानवीनी शक्ति केटली रहेली छे तेनुं पण आयोजन करवामां आवे छे। मानवीनी उत्पादन क्षमता 100 एकमनी होय ने एने काम आपी दीधुं छे फक्त 50 एकमनुं तो ए चालवानुं नथी, एटले मानव शक्तिनुं पण आयोजन करवामां आवे छे। केटला कर्मचारीओ कया एकमनी अंदर कया विभागनी अंदर जरूरियात छे तो एनुं पण आयोजन करवामां आवे छे, एटले मानव शक्तिनुं शुं थाय छे आयोजन थाय छे। मानव साधन विकास, मानवीनो हमेशा विकास थवो जोईए, एने जे काम सोंप्युं छे ए वधारे ने वधारे सारी रीते करे तो एवा प्रयत्नो धंधाकीय एकमनी अंदर करवामां आवे छे, एटले मानव साधननो शुं थाय छे विकास थाय छे। कामगीरीनुं मूल्यांकन, व्यक्तिने जे काई कार्य आप्युं छे सोंपेलुं कार्य करे छे के नहीं तो एनुं मूल्यांकन करवामां आवे छे, एटले एना उपर देखरेख करवामां आवे छे। देखरेख एटले आम आंखुं टाणीने बैठा होय एवुं तो के ना ना एवुं नहीं, तो कर्मचारीओने जे काम जे पद्धतिए सोंप्युं छे एवी ज रीते करे छे के नहीं, एनी आवडतमां वधारो थयो के नहीं, तो कामगीरीनुं छे ए मूल्यांकन करवामां आवे छे। અને છેલ્લે આયોજન, કારકિર્દીનું આયોજન સામાન્ય રીતે એની વ્યક્તિના કેટલાક આમ કહેવાય ને કે મોજશોખ કરવા, તો વ્યક્તિની કેટલીક છે ઈચ્છાઓ હોય ને, તો કારકિર્દી એની બને છે કે નહીં? 5000માં 5 વર્ષ થાય પછી તો કે 5000માં જ કામ કરે છે, એકને એક એકમમાં એનો ગ્રોથ વધ્યો તો કે નહીં, તો એની કારકિર્દી બની નથી। પોસ્ટ વધી તો કે નહીં, સિનિયોરિટી મળી તો કે નહીં, તો વ્યક્તિ છે કામ કરવાનો નથી, એટલે કારકિર્દીનું પણ આયોજન થાય છે। વ્યક્તિ એક વર્ષે ધારો કે 5000માં કામ કરતો હોય તો વ્યક્તિ બીજા વર્ષે છે 7000ની અંદર કામ કરતો હોય, ધીમે ધીમે એનો પગાર છે વધે છે, ધીમે ધીમે એની આવડત વધે છે, ધીમે ધીમે એની સિનિયોરિટીને ધ્યાનમાં રાખીને સત્તા અને જવાબદારીમાં વધારો પણ કરે છે, તો એક પ્રકારનું શું છે કારકિર્દીનું આયોજન કરવામાં આવે છે, વગેરેનો સમાવેશ પણ કર્મચારી વ્યવસ્થામાં કરવામાં આવે છે। સંતુષ્ટ કર્મચારી એકમની મૂલ્યવાન મિલકત છે તેવું દરેક પ્રગતિશીલ સંચાલક દ્રઢપણે માને છે। મિત્રો આ છે ખાસ સમજવા જેવું છે, સંતુષ્ટ કર્મચારી એકમની મૂલ્યવાન મિલકત ગણાવી છે, એ બોજો નથી, ફરી વખત શું ગણવામાં આવ્યું છે? મિલકત ગણવામાં આવી છે। આવું શું કામ? તો એક ઉદાહરણ દ્વારા સમજીએ। વ્યક્તિને છે એ જયારે વ્યક્તિની ભરતી કરે છે, જે વિભાગમાં છે ભરતી કરી હોય તો ત્યાં એને શરૂઆતમાં કાર્ય છે ઓછું ફાવતું હોય છે, એટલે કર્મચારીઓને શું કરે છે? તાલીમ આપે છે। તાલીમ આપ્યા પછી કર્મચારીઓ સારી રીતે કામ કરે એટલા માટે એને પ્રેક્ટિકલ કાર્યની અંદર ઉતારવામાં આવે છે, એટલે જે કંપનીની અંદર જે વિભાગમાં રાખ્યા હોય પ્રેક્ટિકલ કાર્યની પાસે કરાવે છે। ધીમે ધીમે વ્યક્તિની આવડતમાં વધારો થાય છે, ધીમે ધીમે વ્યક્તિ છે કાર્યની ઝડપ વધારે છે, જેથી કરીને ધંધાકીય એકમની અંદર નફો વધે છે। આવું ફક્ત કોણ કરી શકે? તો કે કર્મચારીઓ જ કરી શકે છે। એટલા માટે કીધું છે કર્મચારીઓ, સંતુષ્ટ કર્મચારી ઈ જે કાર્ય કરે છે તો એને ઈ પ્રમાણમાં પાછું વળતર પણ મળે છે, એટલે સ્વાભાવિક છે ને, જે કામ જે પ્રમાણે કરવાનું એ પ્રમાણે કરતો હોય કર્મચારી છે એનો પગાર છે આપોઆપ વધવાનો છે, કેમ કે ઉપરી અધિકારી એનાથી શું હોય છે તો કે ઉત્સુક હોય છે, એ કાર્ય કરે છે તો એ સારી રીતે જ કરે, એને એના ઉપર વિશ્વાસ હોય છે, એટલા માટે ધંધાકીય એકમની અંદર એક કર્મચારીને પગાર ધોરણ છે સારા બને છે અને એ પ્રમાણમાં સત્તા જવાબદારી સોંપે છે, એટલે ધંધાકીય એકમની અંદર શું થાય છે? નફાનું પ્રમાણ વધે છે। તો કર્મચારીને સંતોષ થયો એટલે સંતુષ્ટ કર્મચારી એ મૂલ્યમાન મિલકત ગણવામાં આવે છે। જેમ અત્યારે કામ કરે છે એવી જ રીતે આગળના વર્ષોની અંદર પણ કાર્ય કરશે, એટલા માટે એને શું ગણાવી છે? મિલકત ગણવામાં આવી છે। તેવું દરેક પ્રગતિશીલ સંચાલન, હવે પ્રગતિશીલ સંચાલન એટલે શું? તો કે આ બધું જ કાર્ય વિચારણા કરતો હોય, જે વ્યક્તિ જેને જે કાર્ય સોંપેલું હોય એ જ કાર્ય કરે છે અને એના ઉપર દેખરેખ રાખે છે, એટલે સંચાલક વ્યક્તિ છે એ સંચાલન કરે છે, અને કેવો પાછો? પ્રગતિશીલ સંચાલન। એકમને આગળ લઈ જવાનું હોય ને કે ડૂબાડવાનું હોય, આગળ લઈ જવાનું હોય તો કર્મચારી છે એને આગળ લઈ એકમને છે આગળ લઈ જવાનું હોય છે, એટલા માટે એ પ્રગતિશીલ સંચાલન દ્રઢપણે માને છે, એટલે એ સંચાલકે માનવું જ પડે કે આ કર્મચારી આપણા માટે શું છે? મિલકત છે। તો મિત્રો આજના દિવસની અંદર આપણે સંચાલનના મુખ્ય બે કાર્યો છે જોયા,
जेनी अंदर पहलू कार्य छे व्यवस्था तंत्र, बीजू छे कर्मचारी व्यवस्था। व्यवस्था तंत्र एटले शुं, तमने व्याख्या छे एनी अंदर आवी छे के समान हेतुओनी सिद्धि अर्थे कार्यरत व्यक्तिओ वच्चे सत्ता अने जवाबदारीनी वहेंचणी करता माळखाने व्यवस्था तंत्र कहे छे। तो सामान्य रीते व्याख्याओ याद राखवानी, व्यवस्था तंत्र शा माटे उपयोगी छे ए पण ध्यानमां राखवानुं छे। बीजो टॉपिक आपणा माटे छे कर्मचारी व्यवस्था, कर्मचारी आपणा माटे शुं उपयोगी छे, कर्मचारीनी व्याख्या छे। आगळ आपणे नेक्स्ट યુનિટની અંદર આપણે ભણવાના જ છીએ, પરંતુ કર્મચારી અત્યારે શું છે તો એના વિશે આપણે ધ્યાનમાં રાખવાનું છે। ઓકે, તો આ બે કાર્યો છે એ ખાસ યાદ રાખવાના। સામાન્ય રીતે ત્રણ કાર્યો છે આપણા પૂરા થયા, આયોજન, વ્યવસ્થા તંત્ર અને કર્મચારી વ્યવસ્થા। એની પછીના લેક્ચરની અંદર આપણે દોરવણી અને અંકુશ વિશે વાત કરવાના છીએ। ત્યાં સુધી મિત્રો આ ત્રણ કાર્યો છે ખાસ યાદ કરી લેજો। આ બે બે માર્કમાં તમને અલગથી પણ કાર્યો પૂછાય છે, કાર્યોની અંદરથી સમજાવો એ પણ મેં તમને કીધું, બે પ્રશ્નો છે અલગથી નીકળે છે, તો એનો અભ્યાસ કરજો, આ પાકા કરવાના છે। નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ફરી એક નવા ટોપિક સાથે મળશું। ત્યાં સુધી આપ ઘરે રહો, સ્વસ્થ રહો, જો જરૂરિયાત હોય તો જ બહાર નીકળો। આભાર।